नमस्कार मित्रों, आज सीधो ने सट में आपने जे त्रण राज्यों विधानसभा परिणामों आव्या एनी वात करवाना छे। अपेक्षित हतु ए प्रमाणे ज त्रणे राज्यों में भारतीय जनता पार्टी ए पोताना मित्र पक्षोनी साथे सरकार बनावे एना संजोगो उज्ज्वल छे। त्रिपुरामां भारतीय जनता पार्टी मेजर पार्टी छे अने त्रिपुरामां पहेला 2018 मां मार्क्सवादीओने हरावीने भारतीय जनता पार्टीए सत्ता कब्जे करी हती ए वखतनी चूंटणीमां। अने ए वखते जे बैठको एने मेळवी हती एना करता आ वखते एनी सामे बहुज मोटा पड़कार होवा छता एने विजय पताका लहेरावी छे। आम तो छेल्ला 5 वर्षमां बब्बे मुख्यमंत्री आप्या भारतीय जनता पार्टीए अने भारतीय जनता पार्टीनी एक परंपरा रही छे के एंटी इनकम्बन्सी ए दूर करवानी होय अथवा तो मुख्यमंत्री के धारासभ्यों ने विषे मत विस्तार में जो प्रतिकूल अभिप्राय मळता होय तो एमने बदली नाखवा। अने ए रीते बिप्लव कुमार देब ए मुख्यमंत्री हता एमने राज्यसभा मोकल्या अने माणिक सहा ए राज्यसभा में हता एमने मुख्यमंत्री बनाव्या। आम तो बिप्लव कुमार देब ए मूल भारतीय जनता पार्टी ना नेता अने माणिक सहा ए कांग्रेस माथी आवेला कांग्रेस ने तोड़ी ने कांग्रेसियों ने भारतीय जनता पार्टी मा जोड़नारा नेता एटले एमने आ सरपाव आप्यो। अने आ वखते एमना नेतृत्व मा चूंटणी लड़ाई आम तो खरेखर तो चूंटणी जारे जारे भारतीय जनता पार्टी नी लड़ाई छे त्यारे त्यारे ए माननीय वडाप्रधान नरेन्द्र मोदी ना नामे लड़ाई छे ए बहु स्पष्ट छे। अने नरेन्द्र मोदी एमना आइकन छे एमनी साथे कोई मैच नथी थई शकतु। परंतु आ वखते बीजा जे बे राज्यो छे ए बे राज्यो मां भारतीय जनता पार्टी मात्र ने मात्र जुनियर पार्टनर तरीके आवे छे। बब्बे सीट चार चार सीट 12 सीट एवी एनी बैठको छे। पण केंद्रमां भारतीय जनता पार्टी सत्तामां छे एटला माटे ईशान भारतना मोटा भागना राज्योनी अंदर ए सत्ता साथे जोड़ायेली छे। अने आ त्रण जे बटुक राज्यो पण खूब निर्णायक राज्यो कही शकाय एवा एटले के त्रिपुरा अने मेघालय अने नागालैंड आम तो क्रिश्चियन बहुल ए बे राज्यों कहेवाय। एक नागालैंड अने बीजू मेघालय। त्रिपुरा नी सामे जे आखो पड़कार हतो ए त्याना राजवी परिवारना प्रद्योत विक्रम माणिक्य देव बर्मन जे त्याना राजवी परिवार ना दादा ए त्याना महाराजा अने अपना कच्छना जे महाराणी साहिबा छे एमना ए भत्रीजा थाय। अमारी जारे जारे प्रद्योत साथे वात थती थी त्यारे ए गुजरात साथे ना कनेक्शन ने अने पोताना फोईबा ए महाराव सदगत महाराव ना एमनी साथे परणेला एनो उल्लेख ए जरूर करता था। संयोग जुओ के माननीय वडाप्रधान नरेन्द्र मोदी नी पार्टी तरफ थी प्रद्योत ने भारतीय जनता पार्टी में जोड़ावा माटेनुं निमंत्रण ए मळ्युं हतुं गई वक्त नी चूंटणी में। पण ए वखते प्रद्योत ए कांग्रेस ना कार्याध्यक्ष हता त्याना त्रिपुरा ना अने एमणे एमनी पार्टी में एटले के पार्टी बदलवामां जरा पण रस नहोतो लीधो। एमणे ए ऑफर ने फगावी दीधी हती। भारतीय जनता पार्टीए कह्युं हतुं के अमे तमने चीफ मिनिस्टरियल केन्डिडेट जाहेर करीशुं।
परंतु एमने ना पाड़ी हती। एमने कांग्रेस छोड़ी अने एमने त्रिपुरा मोथा एटले के बृहद त्रिपुरा ए एक अलग त्रिपुरा माथी एक बीजो राज्य ए आम तो त्याना आदिवासी क्षेत्र ने अने आदिवासियों ने ए एक अलग राज्य आपवानी वात लईने ए आगळ वध्या अने छेल्ले सुधी भारतीय जनता पार्टी साथे ए नेगोशिएशन पण करी रह्या हता अने एमणे बहु खुल्लेआम कह्युं हतुं के जे पक्ष अमारी मागणी साथे सम्मत था एनी साथे अमे जईशुं। एमने अपेक्षा हती के किंग मेकर बनशे, परंतु भारतीय जनता पार्टी अने आईपीके आईपीएफटी आ इंडिजिनियस ने एटले आदिवासीओनो जे पक्ष छे એ બંનેને મળીને ત્યાં ફરીને બહુમતી મળી છે, એટલે સરકાર ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી થવાની 60 સભ્યોની ધારાસભામાં એમની સ્પષ્ટ બહુમતી થઈ ગઈ છે અને બાકીના જે પૂંછડિયા ખેલાડીઓ છે એ પણ હવે ભારતીય જનતા પાર્ટી તરફ ગતિ કરશે। સંયોગ એવો હતો કે આ બધા કોંગ્રેસમાંથી જે નીકળ્યા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અથવા તો તૃણમૂલ કોંગ્રેસમાં જોડાયા। મમતા બેનર્જીને પણ એવી અપેક્ષા હતી કે ત્યાં લાડવો મળી જશે, પ્રચાર માટે પણ ગયા અને એમના ભત્રીજારામ પણ પ્રચાર માટે ગયા હતા, પરંતુ એમનું કંઈ જાજુ વજૂદ ત્યાં જોવા મળ્યું નહીં। હા, કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓએ ગુજરાતની જેમ આ રાજ્યોને પણ નાઈ નાખવાનું પસંદ કર્યું હતું, છતાં એમની ત્યાં ટેલી થોડીક વધી ખરી। માર્ક્સવાદીઓ સાથે એમણે જોડાણ કર્યું, પશ્ચિમ બંગાળમાં તો કોંગ્રેસે માર્ક્સવાદીઓ સાથે જોડાણ કર્યું હતું અને એના દુષ્પરિણામો એમણે ભોગવ્યા હતા અને ત્યાં તૃણમૂલ કોંગ્રેસ ગઈ ચૂંટણીમાં વિધાનસભા ચૂંટણીમાં ફરીને સત્તામાં આવી હતી ત્રીજી વાર સતત, અને અહીંયા એમને કોંગ્રેસને અને માર્ક્સવાદીઓને અપેક્ષા હતી કે અહીંનું જોડાણ એ એમને સત્તા તરફ લઈ જશે, પરંતુ એમને સત્તાથી વંચિત જ રાખ્યા। હા, એમની માર્ક્સવાદીઓની પણ ટેલીમાં થોડોક વધારો થયો એકનો, કોંગ્રેસને પણ એકનો ફાયદો થયો, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર પક્ષને બહુમતી મળી ગઈ। એટલે ભારતીય જનતા પાર્ટીની નૈયા એ મિત્ર પક્ષોના સહારે એ પાર ઉતરે છે અહીંયા। અને બીજું કે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે એટલે અહીંયા છે ને ઘણી બધી કળા એ કરી શકે છે। એવું જ કંઈક એમણે મેઘાલયમાં કોનરાડ સંઘમાં એમની સાથે એમણે સરકાર ચલાવી અને છેલ્લે છેલ્લે એમના ડાયવોર્સ થયા, પરંતુ હવે આવતા દિવસોમાં જે સરકાર રચાશે એ સરકાર કોનરાડ્સ જે સંઘમાં છે એ ભારતીય જનતા પાર્ટી સાથે ફરીને ઘર માંડે તો બહુ આશ્ચર્ય નહીં થાય। ત્યાં ભારતીય જનતા પાર્ટીની વજૂદ જાજી છે નહીં, ત્યાં બે જ સભ્યો છે 60 સભ્યોમાંથી, પરંતુ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી છે એટલે એની સાથે સારા સંબંધો રાખવાના, એટલા માટે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરી લેશે એવી અપેક્ષા રખાય છે। અને આજે ઈશાન ભારતમાં અમારા વરિષ્ઠ પત્રકાર મિત્ર નિશિત ધોલાભાઈએ પણ અમને આ દિશામાં સંકેતો આપ્યા હતા કે ભલે એમની ફારગતી થઈ ચૂંટણી પૂર્વે, પરંતુ એ પાછા એકના એક રહેવાના, કારણ કે કોનરાડને એ દિલ્હી સાથે સારા સંબંધો જાળવવામાં જ ફાયદો છે એવું બહુ સ્પષ્ટ છે। મેઘાલયની વાત કરીએ તો મેઘાલયમાં એનડીપીપી અને બીજેપીનું જોડાણ એ 60 બેઠકોમાંથી બહુમતી તરફ લઈ જાય છે અને બાકીના પૂંછડિયા ખેલાડીઓ જે છે એ એને સરકાર રચવામાં જરાય સંકોચ નહીં થવા દે અને ત્યાં
એ ફરીને એમની સરકાર જે છે એ પાછી આવશે એવું બહુ સ્પષ્ટ છે. એટલે અત્યારે તો ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જલ્લોશ નો માહોલ રહેવાનો, અને ત્યાં આગળ નાગાલેન્ડની વાત કરી, હું નાગાલેન્ડની વાત કરતો હતો. નાગાલેન્ડમાં એનડીપીપી અને બીજેપીનું જોડાણ રહ્યું, અને રિયો જે મુખ્યમંત્રી છે એ મુખ્યમંત્રી એ ફરીને મુખ્યમંત્રી બને, અને પછી થોડા સમય પછી કદાચ એવું પણ બને કે આમાંના મોટા ભાગના ધારાસભ્યો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય. તો અત્યારે જે નાયબ મુખ્યમંત્રી છે ભારતીય જનતા પાર્ટીના, એ ફરીને મુખ્યમંત્રી તરીકેનો દાવો રજૂ કરી શકે એવું પણ બને. એટલે આ ત્રણ રાજ્યોમાં ત્રિપુરામાં ભારતીય જનતા પાર્ટી એ પોતાની મેળે જ બહુમતી મેળવી શકી છે, એટલે ત્રિપુરામાં ફરીને એકવાર માર્ક્સવાદીઓ અને તૃણમૂલ અને કોંગ્રેસને ફટકો પડ્યો છે. આ ઈશાન ભારતના જે રાજ્યો છે એ બધા રાજ્યોમાં અગાઉ કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે અહીંયા પણ કોંગ્રેસની સરકારો હતી, અને જ્યારે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર આવી એટલે એ ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સાથે મધુર સંબંધો કેળવવાની વાત એ એમણે બધાએ કબૂલી, અને એ દિલ્હી સાથે સારા સંબંધો જાળવવા માગે છે એ વાત બહુ સ્પષ્ટ છે. એટલે ત્રિપુરા, મેઘાલય, નાગાલેન્ડ આ ત્રણેય રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં, બે રાજ્યોમાં જુનિયર પાર્ટનર તરીકે અને એક રાજ્યમાં સિનિયર પાર્ટનર તરીકે એ સત્તામાં રહેશે. એટલે આમ તો એની જે નૈયા છે એ એના મિત્ર પક્ષોને ટેકે એ પાર ઉતરે છે એવું આપણે કહેવું પડે. માનનીય વડાપ્રધાન નવા પેકેજ જાહેર કરશે, ત્રણેય રાજ્યોમાં જે એમને વિજય મળ્યો એ વિજયને એ ઉજવશે, ભલે 60માંથી 2 બેઠકો મળી હોય કે 60માંથી 12 બેઠકો મળી હોય, પણ ત્રિપુરા સહિતના રાજ્યોમાં, ત્રિપુરામાં તો એમને પોતાની મેળે બહુમતી મળી છે ભારતીય જનતા પાર્ટીને, પરંતુ મિત્ર પક્ષોની સાથે પણ બહુમતી મળી અને સરકાર ફરીને રચાશે એમાં ભારતીય જનતા પાર્ટી પણ હશે, એટલે એણે આનંદોત્સવ જલ્લોશ એ તો મનાવવાનો હોય એ સ્વાભાવિક છે. અને આ ત્રણ રાજ્યોની ચૂંટણી ને એન્કેશ કરીને હવે પછીના જે મોટા રાજ્યો આવી રહ્યા છે, કર્ણાટક, મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, આ બધા રાજ્યોમાં, હરિયાણા, એમાં જેને આ વખતે જે ચૂંટણી થઈ, જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશ, મિઝોરમ, આ બધી વિધાનસભાની ચૂંટણીઓમાં એને એન્કેશ કેમ કરી શકાય એને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી સુપેરે જાણે છે. એટલે આવતા દિવસોમાં જો આ જ વર્ષે કોંગ્રેસ અને મિત્ર પક્ષો એ બીજા રાજ્યોની અંદર સત્તા જો ન મેળવી શકે તો 2024માં સત્તાનું સ્વપ્ન એ હવાઈ જવાનું. અને એટલા માટે જ ગઈકાલે ચેન્નઈમાં તમિલનાડુના મુખ્યમંત્રી સ્ટાલિન, એમ કે સ્ટાલિન, કરુણાનિધિના પુત્ર, એમના જન્મદિવસની ઉજવણીના મહોત્સવમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને સંસદ સભ્ય ફારૂક અબ્દુલ્લા અને ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવ સહિતના વિપક્ષી નેતાઓનો મેળો મળ્યો ત્યારે ફારૂક અબ્દુલ્લાએ એક વાત આગળ કરી કે દેશના ભાવિ વડાપ્રધાન તરીકે સ્ટાલિનને પ્રોજેક્ટ કરવામાં આવે. તમિલનાડુમાંથી કોઈ વડાપ્રધાન બન્યા નથી, ત્યાં કિંગ મેકર બન્યા છે, પરંતુ એટલે કામરાજની વાત કરું તો
कामराज ने वडाप्रधान थवानो अवसर आवी गयो हतो, परंतु कामराजे कहू के दिल्ली में जे वडाप्रधान थाय एने हिंदी बराबर आवड़वू जोईए एवू मानू छू ने मने हिंदी आवड़तू नथी। कामराज मुख्यमंत्री हता, कांग्रेसना प्रेसिडेंट हता, एटले एमने जारे तक पण मळी त्यारे एमने वडाप्रधान नहीं थवानू नक्की कर्यू। आमे वडाप्रधान थवानी तक ज्योतिदा माटे पण हती, ज्योति बसु माटे पण हती, परंतु एमनी पार्टीना पॉलिट ब्यूरोए ए वखते एमने वडाप्रधान न थवा दईने हिमालयन ब्लंडर कर्यू तू एवो आजे लगभग नामशेष थई रहेला मार्क्सिस्टोने लागतू हशे। परंतु अब पछताए होत क्या जब चिड़िया चुग गई खेत। अने फारूक अब्दुल्लाए जारे कहूं के स्टालिन ने आपड़े चने प्राइम मिनिस्टरियल कैंडिडेट तरीके आगळ करीए त्यारे कांग्रेसना अध्यक्ष एमने कहूं अने कांग्रेसे भूमिका लीधी छे के आपणे बधा पहेला संगठित थईने लड़ीए चूंटणी 2024 वडाप्रधान कोण बने ए तो पछी नक्की थशे। वडाप्रधान पदना उम्मेदवारो घणा बधा छे, परंतु पहला जीतवू ए वधारे महत्वनुं छे। कीप योर फिंगर क्रॉस, आ वखते 2023 चूंटणीओ अने 2024 चूंटणीओ ए आ देशना भविष्यने माटे, आ देशनी लोकशाही परंपराना जतन माटे એ ખૂબ નિર્ણાયક સાબિત થવાની છે, એ બહુ સ્પષ્ટ છે। આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે। અને જો તમને અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો, અને તમે જો અમારી યુટ્યુબ ચેનલ ડોક્ટર હરિદેસાઈ સત્યમેવમ તથ્યમ જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો તત્કાળ સબસ્ક્રાઇબ કરશો। નમસ્કાર।